immune problems છે last lecture માં start કર્યો હતો. Firstly, functions of immune system provides protection against invasion by microorganism from outside the body and protect the body from internal threats. Immune system, specific immune system, non-specific immune system. In specific immune system, cell-mediated system जैसा present હોય in humoral immune system जैसा humoral immune response जैसा immediate response હશે જ્યારે cell-mediated જશે એ delayed response હશે. T lymphocytes and B lymphocytes plus humoral response, cellular response, and immunity, innate immunity and acquired immunity. Innate immunity जैसा it's a native or natural immunity present by body માં and acquired जैसा passively birthing parents जैसा એમાંથી transfer થાય or antibodies जैसा એ produce થાય response of disease and animal serum जैसा જે immunization provide કરીએ છે vaccines provide કરે છે તો acquired immunity ની અંદર આવશે. લેબોરેટરી ટેસ્ટ જશે કયા પરફોર્મ થાય છે એ જોવું હતું. Then hypersensitivity and allergy abnormally જે બી ઇન્ડિવિજ્યુઅલ પર્સન જશે કોઈ એલર્જન છે કોઈ સર્ટેન સબસ્ટન્સ હશે એ બોડીમાં એન્ટર થયો એના લીધે જશે જે બોડી જશે એનો રિસ્પોન્સ ઓર રિએક્શન જશે અપિયર શો કરશે. સો હાઇપર સેન્સિટિવિટી રિએક્શન જોવા મળશે એલર્જી જશે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. સ્કિન ટેસ્ટ જશે એના થ્રુ કયા એલર્જન્સ છે ચેક કરી શકાય. સ્કિન ટેસ્ટિંગની અંદર એલર્જન જશે અને સ્કિન જશે એનાથી એક્સપોઝ કરવામાં આવે દેન આફ્ટર ચેક કરવામાં આવે કે એલર્જી કયા એલર્જન્સ છે કે જેનાથી એલર્જી છે ક્લાયન્ટ જશે એમને. હિસ્ટ્રી ઓફ એક્સપોઝર ટુ એલર્જન્સ assessment findings માં જશે ચેક કરવાનું. સોશિયલ ફેક્ટર્સ એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ ઇન્ક્લુડિંગ ફિઝિકલ એન્વાયરમેન્ટ જશે અસેસમેન્ટમાં આઈડેન્ટિફાઈ કરવાનું. ઇન્ટરવેન્શન્સ જશે કયા કયા લેવાના. દેન આફ્ટર એનાફાઇલેક્સિસ serious immediate hypersensitivity reaction to release that releases histamine from the damaged cell. Histamine release થશે એના લીધે જે સાઇન એન્ડ સિમ્ટમ્સ હશે અપિયર થશે because of histamine release થવાના લીધે. અને સિસ્ટમિક એનાફિલેટિક રિએક્શન હોય તો એના કયા કયા ક્લિનિકલ મેનિફેસ્ટેશન્સ હશે. દેન આફ્ટર ઇન્ટરવેન્શન્સ લાસ્ટલી હતું લેટેક્સ એલર્જી. લેટેક્સ જશે જે લેટેક્સ રબર હશે એનાથી હાઇપર સેન્સિટિવિટી રિએક્શન જોવા મળશે. કયા કયા પ્રોડક્ટ્સ છે કે જેનાથી લેટેક્સ એલર્જી નેચરલ લેટેક્સ રબર યુઝ કરે છે લેટેક્સ એલર્જી જે છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ અપિયર થશે. Common routes of exposure, cutaneous, percutaneous and parenteral, mucosal and aerosol routes છે એના થ્રુ એક્સપોઝ થશે ક્લાયન્ટ જશે. એટ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ કયા કયા છે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ કયા કયા હશે and interventions. Now next જશે immunodeficiency. Immunodeficiency is the absence or inadequate production of immune body. Immunodeficiency means કે જે બી adequate amount માં જે product જે છે એ present નહીં હોય તો immunodeficiency is absence or inadequate production of immune bodies. The disorder can be congenital, primary or acquired, secondary. Immunodeficiency disorders હોય તો એ congenital હશે by birth જશે જેવું જશે બેબી બોર્ન થાય ત્યારથી જ એમાં જશે ઇમ્યુનોડેફિશિયન્સી પ્રેઝન્ટ હોય મે બી એક્વાયર્ડ હોય બીકોઝ ઓફ સમ ડિઝીઝ કન્ડિશન ઓર કોઈ ડિસઓર્ડરના લીધે. ઇમ્યુન સિસ્ટમ જે છે એ વર્ક નહીં કરે. ટ્રીટમેન્ટ ડિપેન્ડ્સ ઓન ધ ઇનએડિક્વેસી ઓફ ઇમ્યુન બોડીઝ એન્ડ ઇટ્સ પ્રાઇમરી કોઝ. ટ્રીટમેન્ટ ડિપેન્ડ કરે છે કે કેટલા અમાઉન્ટમાં ઇનએડિક્વન્સી પ્રેઝન્ટ છે ઇમ્યુન બોડીઝ જે છે એની પ્લસ પ્રાઇમરી કોઝ કયો છે ઇમ્યુનોડેફિશિયન્સી માટેનો. Assessment findings, factors that decrease immune function. Assessment findings જે છે એમાં factors હશે એ આઈડેન્ટિફાઈ કરવાના કે જે ઇમ્યુન ફંક્શન જે છે એને ડિક્રીઝ કરશે. ફ્રીક્વન્ટ ઇન્ફેક્શન્સ, ન્યુટ્રિશનલ સ્ટેટસ જે છે અસેસમેન્ટ ફાઇન્ડિંગમાં ચેક કરવાનું હોય. મેડિકેશન હિસ્ટ્રી સચ એઝ કીમોથેરાપી ઓર ધી યુઝ ઓફ કોર્ટિકોસ્ટેરોઇડ્સ ફોર લોંગ પીરિયડ. એવા કયા ક્લાયન્ટ્સ હશે કે જેમાં ફ્રીક્વન્ટ ઇન્ફેક્શન હશે તો ઇમ્યુનોડેફિશિયન્સી હશે પ્લસ ન્યુટ્રિશનલ સ્ટેટસ ચેક કરવામાં આવે. ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી જે છે એના લીધે ઇમ્યુન સિસ્ટમ વર્ક નહીં કરે. ઓર મેડિકેશન હિસ્ટ્રીઝ હોય કીમોથેરાપી પ્રોવાઈડ કરતા હોય કોર્ટિકોસ્ટેરોઇડ જે છે એનો લોંગ ટાઈમથી યુઝ કરતા હોય તો ઇમ્યુન સિસ્ટમ જે છે ડાઉન થઈ જશે. હિસ્ટ્રી ઓફ આલ્કોહોલ ઓર ડ્રગ અબ્યુઝ, સ્ટ્રેસ એન્ડ ટ્રોમા. ઇન્ટરવેન્શન્સ first protect the client from infection because continuous infection જશે or frequent infections થયા કરે તો ઇન્ફેક્શન જશે એના લીધે ઇમ્યુન સિસ્ટમ ડાઉન જશે.
એટલે ફર્સ્ટલી ક્લાયન્ટ જે છે એમને ઇન્ફેક્શનની અગેન્સ્ટમાં પ્રોટેક્શન પ્રોવાઈડ કરો. પ્રમોટ અ બેલેન્સ ડાયટ વિથ એડિક્વેટ ન્યુટ્રિશન. યુઝ સ્ટ્રિક્ટ એસેપ્ટિક ટેકનિક ફોર ઓલ પ્રોસિજર્સ. ઇન્ફેક્શન જે છે સ્પ્રેડ ના થાય ઓર ઇન્ફેક્શન જે છે બોડીમાં એન્ટર ના થાય એટલા માટે એસેપ્ટિક ટેકનિક મેન્ટેન રાખવાની. પ્રોવાઈડ સાયકોસોશિયલ કેર રિગાર્ડિંગ લાઇફસ્ટાઇલ ચેન્જીસ એન્ડ રોલ ચેન્જીસ. Instruct the client in measures to prevent infection. Instruct the client to wear medical alert bracelet. Immunodeficiency present હોય તો client જે છે એમને instructions આપો કે જે medical alert bracelet જે છે wear કરીને રાખે. The priority concern for a client with immunodeficiency is infection. Immunodeficiency છે immune system વર્ક નથી કરતી તો infection તો છે priority concern હશે એવા clients માટે. The priority concern for client with immunodeficiency is infection. Now, next is autoimmune disease. Body is unable to recognize its own cells as part of itself. બોડી જે છે એના પોતાના જે સેલ્સ હશે એને રેકોગ્નાઇઝ નહીં કરી શકે. એ જે છે એવું રિએક્શન જે છે શો કરશે કે જે સેલ્સ જે છે એના બોડી પાર્ટ જે છે પાર્ટના જે સેલ્સ જે છે એ બોડીના નથી ફોરેન મટીરિયલ છે એ રીતે એને રેકોગ્નાઇઝ કરીને પછી જે ઇમ્યુન સિસ્ટમ જે છે એનું જે ડિફેન્સ જે છે એના લીધે ડાઉન થઈ જશે. એટલે જે પર્સન જે છે ક્લાયન્ટ જે છે એમની ઓન ઇમ્યુન સિસ્ટમ જે છે એમની બોડી પર જે છે એટેક કરશે. Body is unable to recognize its own cells as a part of itself. Autoimmune disease can affect collagenous tissues. Now, kaya autoimmune disorders હોય છે? First is systemic lupus erythematosus, SLE, જેને શોર્ટમાં કહીએ છીએ, a chronic progressive systemic inflammatory disease that can cause major organs and system to fail. Chronic progressive disease છે plus systemic inflammatory disease છે. જે બી ડિફેન્સ મિકેનિઝમ જે છે વર્ક નહીં કરે એટલે બોડી જે છે એ એની ઇમ્યુન સિસ્ટમ જે છે એ બોડીની ઉપર એટેક કરશે. એના જે ઇમ્યુન રિએક્શન્સ હોય છે એમાં ઇન્ફ્લામેટરી રિએક્શન્સ જોવા મળે. તો જે ક્રોનિક પ્રોગ્રેસિવ ડિઝીઝ છે પ્લસ સિસ્ટમિક ઇન્ફ્લામેશન જે છે ડિઝીઝમાં પ્રેઝન્ટ હશે. એન્ડ બિકોઝ ઓફ સિસ્ટમિક ઇન્ફ્લામેશન મે બી મેજર ઓર્ગન જે છે એ ફેલ થવાના ચાન્સીસ છે ઓર સિસ્ટમ જે છે ફેલ થવાના ચાન્સીસ છે. Connective tissue and fibrin deposits collect in blood vessels, on collagen fibers and on organs. આવું જે કનેક્ટિવ ટિશ્યુઝ જે છે ફાઇબ્રિન ડિપોઝિટ જે છે બ્લડ વેસલમાં કલેક્ટ થઈ જશે એન્ડ કોલાજન ફાઇબર્સ જે છે એ ઓર્ગન્સની ઉપર કલેક્ટ થશે. જે આગળ જે કોલેજેનિયસ ટિશ્યુઝ હતા એને ઓટોઇમ્યુન ડિઝીઝ જે છે અફેક્ટ કરે છે. એટલે જે કોલાજન ફાઇબર્સ જે છે એ જનરલી એનું ડિપોઝિશન થશે. The deposits lead to necrosis and inflammation in blood vessels, lymph nodes, gastrointestinal tract and pleura. જે કનેક્ટિવ ટિશ્યુઝ જે છે એન્ડ ફાઇબ્રિન ડિપોઝિટ છે તો એ જે ડિપોઝિટ છે કોલાજન ફાઇબર જે છે એના ડિપોઝિટ્સના લીધે જે બી ઓર્ગન જે છે એની જે બ્લડ વેસલ જે છે એમાં અફેક્ટ થાય છે. એ બ્લડ વેસલની અંદર નેક્રોસિસ સ્ટાર્ટ થઈ જશે પ્લસ ઇન્ફ્લામેશન સ્ટાર્ટ થઈ જશે. બ્લડ વેસલ્સ, lymph nodes and gastrointestinal tract or pleura જે છે એને અફેક્ટ કરશે. No cure for the disease is known, but remissions are frequently experienced by clients who manage their care well. કોઈ ક્યોર નથી. Systemic lupus erythematosus જે છે એનો autoimmune disease છે. There is no cure for disease, but remission જે છે એ frequently experience થશે client જે છે એમને કે જે લોકો સારી રીતે એમની કેર સિમ્ટમ્સ જે છે એને મેનેજ કરતા હશે તો remissions જે છે એક્સપિરિયન્સ કરશે. The causes for SLE. The cause of SLE is unknown, but it is believed to be a defect in immunological mechanisms with a genetic origin. જે SLE જે છે કે જે જનરલી ઇન્ફ્લામેટરી ડિઝીઝ છે ઇમ્યુન સિસ્ટમ જે છે એ ઓન બોડી પર ઇફેક્ટ જે છે એ એટેક કરશે અને એની ઇફેક્ટ જે છે ઓર્ગન્સ, બ્લડ વેસલ્સ, લિમ્ફ નોડ્સ જે છે એના પર થશે. ડિપોઝિશન જે છે થશે જેટલા બી કનેક્ટિવ ટિશ્યુ જે છે ફાઇબ્રિન ડિપોઝિટ થશે. સો કોઝ જે છે અનનોન છે બટ ઇમ્યુનોલોજીકલ મિકેનિઝમ જે છે એમાં ડિફેક્ટ જોવા મળશે with genetic origin. Precipitating factors include medications, stress, genetic factors, sunlight or ultraviolet light and pregnancy. કયા precipitating factors છે તો મે બી મેડિકેશન જે છે એના લીધે SLE જે છે એના સિમ્ટમ્સ અપિયર થાય, સ્ટ્રેસ ઓર જેનેટિક ફેક્ટર્સ હોય, સનલાઇટ ઓર યુવી લાઇટ જે છે, પ્રેગ્નન્સી જે છે એ બી precipitating factor છે. Discoid lupus erythematosus is possible with some medication but totally disappears after the medication is stopped. The only manifestation is the skin rash that occurs in lupus. Causes જે છે એમાં જે discoid lupus erythematosus જે છે
એ પોસિબલ છે કે ઇફ મેડિકેશન જે છે એ પ્રિસિપિટેટિંગ ફેક્ટર હોય, મેડિકેશન જે છે કન્ઝ્યુમ કરતા હોય એન્ડ મેડિકેશન રિસીવ કર્યા પછી જો લ્યુપસ પ્રેઝન્ટ હોય તો જો મેડિકેશન સ્ટોપ કરી દેશો એમ એ બહાર કાઢ ને ટોટલી જે છે કે જે ડિસ્કોઇલ લ્યુપસ એરિથમેટિસ જે છે એ સ્ટોપ થઈ જશે, એટલે ડિસઅપેર થઈ જશે. બટ જે સ્કિન રેશ જે છે એ લ્યુપસની અંદર પ્રેઝન્ટ હોય છે. ઓનલી મેનિફેસ્ટેશન ઇન સ્કિન ઇન લ્યુપસ ઇઝ સ્કિન રેશિસ. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ અસેસ ફોર પ્રિસિપિટેટિંગ ફેક્ટર્સ, જેટલા બી પ્રિસિપિટેટિંગ ફેક્ટર્સ છે, સ્ટ્રેસ પ્રેઝન્ટ છે કે નહીં ક્લાયન્ટમાં, ઓર જેનેટિક ફેક્ટર હોય, હિસ્ટ્રી હોય કે ક્લાયન્ટ જે છે એમના પેરેન્ટ્સમાં ઓર ફેમિલી હિસ્ટ્રીમાં કોઈ જેનેટિકલી ડિઝીઝ પ્રેઝન્ટ છે કે નહીં, મેડિકેશન, સનલાઇટ ઓર યુવી લાઇટ જે છે એના એક્સપોઝ એનાથી વધારે એક્સપોઝ થતા હોય, પ્રેગ્નન્સી હોય તો એ જેટલા બી પ્રિસિપિટેટિંગ ફેક્ટર્સ જે છે અસેસ કરો. ધેન એરિથમા ઓફ ફેસ, મેલર રેશ ઓલ્સો કોલ્ડ બટરફ્લાય રેશ. જે ફેસ જે છે એમાં એરિથમા પ્રેઝન્ટ હશે. સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ છે. એરિથમેટસ મીન્સ કે એરિથમા જે છે યાદ રાખવાનું. ફેસ જે છે એમાં બટરફ્લાય શેપ જે છે એવું બટરફ્લાય રેશ જે છે ફેસ પર પ્રેઝન્ટ હશે, જેનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ડ કી સાઇન એન્ડ સિમ્ટમ છે કે જેના બેઝ પર તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો કે સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ છે કે નહીં. જે ફેસ જે છે એમાં એરિથમા પ્રેઝન્ટ હશે, જેને મેલર રેશ ઓર બટરફ્લાય રેશ કહેવાય. બટરફ્લાય શેપ જે છે સેમ એના જેવું રેશ હશે. ડ્રાય સ્કેલી raised discoid rash on face or upper body, scarring in older lesions, painless oral ulcers. ડ્રાય સ્કેરી અને રેઝ ડિસ્કોઇડ રેશ હશે. જે રેશ હશે ફેસની ઉપર ઓર અપર બોડીમાં, તો જે રેશિસ હશે ડ્રાય હશે, સ્કેલી હશે, જે સ્કેલ્સ હોય છે જેવા ફિશ પર સ્કેલ્સ હોય સેમ એવું જશે રેશની ઉપર સ્કેલી રેશ હશે. રેઝ ડિસ્કોઇડ રેશ હશે જે ફેસ એન્ડ અપર બોડી જશે એમાં, પ્લસ સ્કાર ફોર્મેશન થશે જે ઓલ્ડ લીઝન્સ હશે એ લીઝન્સનું સ્કાર ફોર્મેશન થાય. એન્ડ જે ઓરલ અલ્સર પ્રેઝન્ટ હશે, પેઇનલેસ ઓરલ અલ્સર્સ હશે. ફીવર, વીકનેસ, મલેઝ એન્ડ ફટીગ અને એનોરેક્સિયા જશે એ બી સાઇન એન્ડ સિમ્ટમ્સમાં પ્રેઝન્ટ હશે. વેઇટ લોસ, ફોટોસેન્સિટિવિટી, જોઈન્ટ પેઇન, એરિથમા ઓફ ધ પામ, જે પામ જશે ત્યાં બી રેડનેસ જશે, એરિથમા જશે પ્રેઝન્ટ હશે. અનેમિયા, પોઝિટિવ એન્ટીન્યુક્લિયર એન્ટીબોડી એએનએ ટેસ્ટ એન્ડ લ્યુપસ એરિથમેટસ પ્રિપરેશન. એએનએ ટેસ્ટ જે છે જ્યારે બી ડાયગ્નોસિસ જે છે એમાં આપણે લર્ન કરતા હતા તો એમાં હતું કે જે સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ જે છે એને ડાયગ્નોઝ કરવા માટે એએનએ ટેસ્ટ યુઝ થાય છે. તો જ્યારે બી એએનએ ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે તો પોઝિટિવ રિઝલ્ટ હશે. એલિવેટેડ એરિથ્રોસાઇટ સેડિમેન્ટેશન રેટ, ESR રેટ ઇન્ક્રીઝ હશે. સી રિએક્ટિવ પ્રોટીન લેવલ જે છે એ પણ ઇન્ક્રીઝ હશે. સો CRP એન્ડ ESR બંને ઇન્ક્રીઝ થશે. સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ ઇમ્પોર્ટન્ટ કન્ડિશન છે. એમાં જે છે અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એમાં એરિથમા ઓફ ફેસ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવાનું. પ્લસ જે ફેસ એન્ડ અપર બોડી જે છે એમાં ડ્રાય સ્કેલી, રેઝ ડિસ્કોઇડ રેશ હશે. ઓલ્ડ લીઝન્સ હશે તો એમાં સ્કાર ફોર્મેશન થશે એન્ડ ઓરલી જશે અલ્સર પ્રેઝન્ટ હશે. વેઇટ લોસ, ફોટોસેન્સિટિવિટી, એરિથમા ઓફ પામ્સ હશે પ્લસ અનીમિયા પ્રેઝન્ટ હશે. પોઝિટિવ એન્ટીન્યુક્લિયર એન્ટીબોડી ટેસ્ટ એન્ડ લ્યુપસ એરિથમેટસ પ્રિપરેશન જશે અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સની અંદર પરફોર્મ કરવામાં આવશે. ESR and C reactive protein will be elevated. Interventions, monitor skin integrity and provide frequent oral care, because સ્કિન જે છે એમાં રેશિસ અપિયર થાય છે પ્લસ ઓરલ જે છે એમાં ઓરલી અલ્સર પ્રેઝન્ટ હોય છે, એટલા માટે સ્કિન ઇન્ટિગ્રિટી મોનિટર કરવામાં આવે પ્લસ ફ્રિકવન્ટલી ઓરલ કેર પ્રોવાઈડ કરવામાં આવે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ ક્લીન ધ સ્કિન વિથ અ માઇલ્ડ સોપ, અવોઇડિંગ હાર્શ એન્ડ પરફ્યુમ સબસ્ટન્સીસ. માઇલ્ડ સોપ જે છે એને યુઝ કરે, હાર્શ સોપ્સ હોય સ્કિન જે છે એને ડેમેજ કરે, ઓર જે પરફ્યુમ સબસ્ટન્સીસ જે છે એને અવોઇડ કરવાના. આસિસ્ટ વિથ ધ યુઝ ઓફ ઓઇન્ટમેન્ટ્સ એન્ડ ક્રીમ્સ ફોર ધ રેશ એઝ પ્રિસ્ક્રાઇબ. જે બી ઓઇન્ટમેન્ટ્સ જે છે એને કઈ રીતે યુઝ કરવાના ઓર ક્રીમ જે છે એને કઈ રીતે અપ્લાય કરવાની એમાં અસિસ્ટન્સ પ્રોવાઈડ કરો ક્લાયન્ટ જે છે એમને. આઈડેન્ટિફાય ફેક્ટર્સ કોન્ટ્રીબ્યુટિંગ ટુ ફટીગ. Administer iron, folic acid or vitamin supplements as prescribed if anemia occurs. Anemia જે છે સાઇન એન્ડ સિમ્ટમ્સ ની અંદર પ્રેઝન્ટ છે, તો if anemia હોય તો આયર્ન, ફોલિક એસિડ ટેબ્લેટ્સ ઓર સપ્લિમેન્ટ્સ પ્રોવાઈડ કરો. વિટામિન્સ જે છે સપ્લિમેન્ટેશનમાં પ્રોવાઈડ કરો. પ્રોવાઈડ હાઈ વિટામિન એન્ડ હાઈ આયર્ન ડાયટ. Provide high protein diet if there is no evidence of kidney disease. If kidney disease ના કોઈ એવિડન્સ ના હોય તો હાઈ પ્રોટીન ડાયટ જે છે એ પણ પ્રોવાઈડ કરો.
Instructing measures to conserve energy, such as pacing activities and balancing rest with exercise. Administered topical or systemic corticosteroids, salicylates, and non-steroidal anti-inflammatory drugs as prescribed for pain and inflammation. ઇન્ફ્લામેશન જે છે એને રિડ્યુસ કરવા માટે કોર્ટિકોસ્ટેરોઇડ્સ જે છે એ પ્રોવાઈડ કરો. ટોપિકલ કોર્ટિકોસ્ટેરોઇડ્સ હોય, સિસ્ટમિક મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે જેમાં કોર્ટિકોસ્ટેરોઇડ્સ હોય, સેલિસિલેટ્સ છે, નોન સ્ટેરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ જે છે પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે ફોર પેઇન એન્ડ ઇન્ફ્લામેશન. Administer medications to decrease the inflammatory response as prescribed. Hydrochloroquine may be prescribed. Monitor intake, output, and daily weight for signs of fluid overload if corticosteroids are used. Corticosteroids if use કરતા હોય તો ડેલી જે છે વેઇટ મેઝર કરવું ઇમ્પોર્ટન્ટ છે. ઇન્ટેક આઉટપુટ મોનિટર કરવું બી ઇમ્પોર્ટન્ટ છે. ફ્લુઇડ ઓવરલોડની સાઇન્સ પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરવા માટે. Instruct the client to avoid exposure to sunlight and UV light because precipitating factors હશે. So એમાં UV light or sunlight જે છે એનાથી એક્સપોઝ થવાના લીધે બી SLE જે છે એના સિમ્ટમ્સ અપિયર થાય છે. Monitor for proteinuria and red cell cast in the urine. Monitor for bruising, bleeding, and injury. Assist with plasmapheresis as prescribed to remove autoantibodies and immune complexes from the blood before organ damage occurs. Now જે બી કન્ડિશન જે છે તો એમાં જે બ્લડ વેસલ્સ જે છે એમાં જે કોલાજન ટિશ્યુઝ છે, કોલાજન ફાઇબર્સ જે છે એ ડિપોઝિટ થાય છે, પ્લસ ફાઇબ્રિન જે છે એનું ડિપોઝિશન થાય છે, કનેક્ટિવ ટિશ્યુ ડિપોઝિશન થાય છે. તો જેટલો બી ઇમ્યુન કોમ્પ્લેક્સીસ જે છે તો એને જે છે રિમૂવ કરવા માટે એન્ડ ઓટો એન્ટીબોડીઝ જે છે એને રિમૂવ કરવા માટે પ્લાઝમાફેરેસિસ જે છે પ્રોવાઈડ કરવામાં આવે કે જેનાથી ફર્ધર ઓર્ગન ડેમેજ ના થાય એટલા માટે જે બ્લડ વેસલ્સ જે છે કે જેમાં જે ડિપોઝિશન થતું હતું એને રિમૂવ કરવા માટે પ્લાઝમાફેરેસિસ યુઝ થાય. મોનિટર ફોર સાઇન્સ ઓફ ઓર્ગન ઇન્વોલ્વમેન્ટ સચ એઝ પ્લુરાઇટિસ, નેફ્રાઇટિસ, પેરિકાર્ડાઇટિસ, coronary artery disease, hypertension, uveitis, anemia, and peritonitis. ઓર્ગન ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં એના માટે બી મોનિટર કરવામાં આવશે. કયા કયા સાઇન્સ છે ઇન્ડિકેટ કરે છે કે ઓર્ગન જશે ઇન્વોલ્વ છે. પ્લુરાઇટિસ જે પ્લુરલ કેવિટી જશે ઓર લંગ્સ જશે ઇન્વોલ્વ હશે, રેસ્પિરેટરી સિસ્ટમ. નેફ્રાઇટિસ, પેરિકાર્ડાઇટિસ, કોરોનરી આર્ટરી ડિઝીઝ or hypertension, neuritis, anemia, peritonitis is a signs which shows that organs are involved in condition. Not that lupus nephritis occurs early in the disease process. જે lupus nephritis છે because of lupus જે kidneys છે affected થશે. So એ જે lupus nephritis છે એ early disease process ની અંદર present હશે. Provide supportive therapy as major organs become affected. જો ઓર્ગન્સ અફેક્ટેડ થશે તો એટલા માટે સપોર્ટિવ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. Provide emotional support and encourage the client to verbalize feelings. Provide information regarding support groups and encourage the use of community resources. Lifestyle changes are needed for management and prevention of frequent floods. જે ફ્રિકવન્ટલી જે છે જે સિમ્ટમ્સ જે છે એ અપિયર ના થાય ઓર સિમ્ટમ્સ જે છે એને કંટ્રોલ કરવા માટે lifestyle changes needed as for the client with SLE. Monitor the blood urea, nitrogen, and creatinine levels frequently for signs of renal impairment because lupus nephritis જે client માં early disease process માં થવાના ચાન્સીસ છે. તો જે બી ક્લાયન્ટ કે જેમાં સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ હોય એમના એની અંદર જે છે એ બ્લડ યુરિયા નાઇટ્રોજન લેવલ ચેક કરવામાં આવે અને ક્રિએટિનિન લેવલ જે છે ફ્રીક્વન્ટલી ચેક કરવામાં આવશે. So systemic lupus erythematosus chronic progressive systemic inflammatory disease છે કે જે મેજર ઓર્ગન્સ છે એને ડેમેજ કરી શકે છે ઓર મે બી સિસ્ટમ જે છે એ ફેલ થઈ શકે છે. જે બ્લડ વેસલ્સ જે છે એમાં ફાઇબ્રિન ડિપોઝિશન થશે, કનેક્ટિવ ટિશ્યુ ડિપોઝિશન થશે. કોઝિસ જે છે તો અનનોન કોઝ છે બટ પ્રિસિપિટેટિંગ ફેક્ટર્સ છે કે મે બી એના લીધે એ રીઝનના લીધે SLE જે છે એના સિમ્ટમ્સ અપિયર થવાના ચાન્સીસ છે. Assessment findings main important key sign and symptoms જે છે એનું બટરફ્લાય રેશ, એરિથમા ઓફ ફેસ પ્રેઝન્ટ હોય, પ્લસ જે પામ જે છે એમાં એરિથમા હશે, ડ્રાય સ્કેલી એન્ડ રેઇઝ ડિસ્કોઇડ રેશિસ પ્રેઝન્ટ હશે.
Interventions kaya લેવાના? An important point is for client with SLE, monitor the blood urea nitrogen and creatinine levels frequently for signs of renal impairment. Next is scleroderma, systemic sclerosis. Scleroderma is a chronic connective tissue disease similar to SLE. It is characterized by inflammation, fibrosis, and sclerosis. Scleroderma, systemic sclerosis. Sclerosis જે છે એ એમાં present હશે. Scleroderma જે છે same SLE જે છે એના જેવું જ connective tissue disease છે, chronic connective tissue disease similar to SLE and characterized by inflammation, fibrosis, and sclerosis. This disorder affects the connective tissue throughout the body. Now, scleroderma જે છે, systemic sclerosis જે છે એમાં જેટલા બી connective tissue throughout the body જે છે બધા જ connective tissue જે છે એમાં affected થશે. It causes fibrotic changes involving the skin, synovial membranes, esophagus, heart, lungs, kidneys, and gastrointestinal tract. જે કનેક્ટિવ ટિશ્યુ જે છે જેટલા બી સિસ્ટમ જે છે બધામાં કનેક્ટિવ ટિશ્યુ પ્રેઝન્ટ હોય છે. નાવ કનેક્ટિવ ટિશ્યુ એની અંદર ઇન્વોલ્વ થાય છે તો એનું ફાઇબ્રોસિસ થશે, ફાઇબ્રોટિક ચેન્જીસ થશે, એટલે હાર્ડનિંગ જે છે એવું સ્કિન જે છે પ્રેઝન્ટ હશે. તો સ્કિન જે છે એમાં ફાઇબ્રોટિક ચેન્જીસ થશે, સાઇનોવલ મેમ્બ્રેન્સ જે છે એમાં ફાઇબ્રોટિક ચેન્જીસ હશે, ઇસોફેગસ, હાર્ટ, લંગ્સ, કિડનીઝ એન્ડ જીઆઈ ટ્રેક જે છે એમાં ફાઇબ્રોટિક ચેન્જીસ પ્રેઝન્ટ હશે. Treatment is directed toward forcing the disease into remission and slowing its progress. જે ટ્રીટમેન્ટ જે છે તો જનરલી એનું મેઇન ગોલ જે છે એ જે ડિઝીઝ જે છે એનું રેમિશન જે છે કરવાનું, પ્લસ જે પ્રોગ્રેસ જે છે ડિઝીઝ જે છે એનું પ્રોગ્રેસ જે છે એને સ્લો કરવાનું. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, ફાઇબ્રોસિસ થશે, ફાઇબ્રોટિક ચેન્જીસ થશે, સ્ક્લેરોસિસ હશે એટલા માટે, પેઇન પ્રેઝન્ટ હશે, સ્ટીફનેસ એન્ડ મસલ વીકનેસ, pitting edema of the hands and fingers that progresses to the rest of the body. જે hands હશે and fingers હશે એમાં pitting edema present હશે કે pitting edema હશે generally hands and fingers થી start થાય and rest of the body માં pitting edema હોય કે તમે જ્યારે edema હોય and તમારા finger જે છે એનાથી just તમે આમ પ્રેસ કરશો તો એ જે પ્રેસ કરેલું જ હશે જે દંડ જેવું છે ત્યાં ત્યાં જ રહેશે અને pitting edema કહેવાય. pitting edema જે છે ઇન્ફ્લામેટરી ડિઝીઝ હશે એટલા માટે જેટલા બી હેન્ડ્સ છે, ફિંગર્સ છે, ધીમે ધીમે પ્રોગ્રેસ જે છે રેસ્ટ ઓફ ધ બોડીમાં થાય. taut and shiny skin that is free from wrinkles. જે સ્કિન જે છે એ એકદમ શાઇની હશે, એકદમ ટાઈટ સ્કિન જે છે ને એવું થઈ જશે. રિંકલ્સ જે છે સ્કિનની ઉપર નહીં જોવા મળે બિકોઝ ઇન્ફ્લામેશન થાય છે એન્ડ એડીમા પ્રેઝન્ટ હશે. તો એડીમાના લીધે જે સ્કિન જે છે એ શાઇની એન્ડ ટાઉટ દેખાશે. સ્કિન ટિશ્યુઝ ઇઝ ટાઇટ એન્ડ હાર્ડ એન્ડ થિક, losses its elasticity and adheres to underlying structures. સ્કિન ટિશ્યુઝ જે છે એકદમ ટાઈટ થઈ ગયા હશે પ્લસ હાર્ડ હશે. તમે જે પ્રેસ કરવા જાઓ તો તમને હાર્ડ જે છે એ ફીલ થશે એન્ડ થીક હશે, પ્લસ જેની ઇલાસ્ટિસિટી જે છે લોસ થશે. સો એટલા માટે જ જ્યારે તમે પિટિંગ ગાડીમાં જે છે એમાં પ્રેસ કરો છો તો એના લીધે જે છે કે સ્કિન જે છે નોર્મલ એની જે શેપ જે છે એમાં નથી આવતી પણ જે પ્રેસ કરેલો જે છે હોલ જેવું જે છે એ સેમ એવું ને એવું જ રહેશે. તો એની ઇલાસ્ટિસિટી જે છે લોસ થાય છે એન્ડ જે અંડરલાઇંગ સ્ટ્રક્ચર જે છે એની સાથે અટેચ થઈને રહેશે સ્કિન જે છે એ. ડિસ્ફેજિયા, decreased range of motion, joint contractures, inability to perform activities of daily living. Difficulty in swallowing હશે because esophagus જે છે એમાં ફાઇબ્રોટિક ચેન્જીસ થાય છે. ફાઇબ્રોટિક ચેન્જીસ થવાના લીધે હાર્ડનિંગ જે છે એ જોવા મળશે, એટલે જે ઇઝીલી તમે જે પહેલા સ્વેલોઈંગ કરી શકતા હતા એ અત્યારે ડિફિકલ્ટી ઇન સ્વેલોઈંગ જોવા મળશે. રેન્જ ઓફ મોશન ડિક્રીઝ થશે, જોઈન્ટ કોન્ટ્રેક્ચર્સ થશે બીકોઝ જે સાઇનોવિયલ મેમ્બ્રેન્સ જે છે એમાં બી ફાઇબ્રોટિક ચેન્જીસ થાય છે and because of joint contractures, decreased range of motion, જે ડેલી લિવિંગની એક્ટિવિટીઝ જે છે એ ઇઝીલી પરફોર્મ નહીં કરી શકે ક્લાયન્ટ. ઇન્ટરવેન્શન્સ, એન્કરેજ એક્ટિવિટી એઝ ટોલરેટેડ. ક્લાયન્ટ જે છે એમને એન્કરેજ કરો કે જેટલું ટોલરેટ કરી શકે એટલી જ એક્ટિવિટી જે છે પરફોર્મ કરે. મેન્ટેન અ કોન્સ્ટન્ટ રૂમ ટેમ્પરેચર, provide small frequent meals, eliminating foods that stimulate gastric secretions such as spicy food, caffeine and alcohol.
સ્મોલ ફ્રીક્વન્ટ મિલ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે, પ્લસ ફૂડ જે છે એમાં એવા ફૂડ્સ હોય કે જે ગેસ્ટ્રિક સિક્રેશન જે છે એને સ્ટિમ્યુલેટ કરે, જેનાથી જે ગેસ્ટ્રિક સિક્રેશન જે છે એ વધારે પ્રોડક્શન થાય, તેવા ફૂડને અવોઇડ કરવામાં આવે. જેમ કે સ્પાઇસી ફૂડ છે, કેફેઇન ઓર આલ્કોહોલ. Monitor for esophageal involvement if present. Advise client to sit up for 1 to 2 hours after meals. Using additional pillows and raising the head of the bed on blocks may help reduce nocturnal reflux. ક્લાયન્ટ જે છે ઇફ એમાં ઇસોફેગસ ઇન્વોલ્વ હોય તો એવા ક્લાયન્ટ્સ હશે એમને એડવાઇસ કરવામાં આવે કે આફ્ટર મીલ 1 to 2 અવર્સ સુધી જશે સિટિંગ પોઝિશન જશે ક્લાયન્ટ લે, પ્લસ એડિશનલ પિલો પ્રોવાઈડ કરો, હેડ ઓફ ધ બેડ જે છે એને રેઝ કરવાનું. Provide supportive therapy as the major organs become affected. So major organs જે છે affected થાય તો સપોર્ટિવ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. Administer corticosteroids as prescribed for inflammation. Provide emotional and psychological support and encourage the use of resources as necessary. Corticosteroids જે છે પ્રોવાઈડ કરવામાં આવશે જે ઇન્ફ્લામેશન જે છે એને રિડ્યુસ કરવા માટે, પ્લસ ઇમોશનલ સાયકોલોજીકલ સપોર્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Emphasize daily oral hygiene to avoid increased tooth and gum problems. Client needs a dentist who is familiar with scleroderma and able to adapt care to a small mouth. ઓરલ હાઇજીન જે છે એમાં ડેલી જે છે ઓરલ હાઇજીન પરફોર્મ કરે એના માટે ક્લાયન્ટને એન્કરેજ કરવાના, પ્લસ જે ટૂથ એન્ડ ગમ પ્રોબ્લેમ્સ જે છે એને અવોઇડ કરવા માટે ઓરલ હાઇજીન મેન્ટેન રાખવું ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે એવા ડેન્ટિસ્ટ જે છે એમનું કન્સલ્ટેશન લે કે જે સ્કેલોડરમાંથી જે છે એનાથી ફેમિલિયર હોય. અવોઇડ ફિંગર સ્ટિક બ્લડ ટેસ્ટિંગ because of poor healing and impaired circulation. જે ફિંગર સ્ટિક બ્લડ ટેસ્ટિંગ જે છે એને અવોઇડ કરવામાં આવે કેમ કે જે હિલિંગ જે છે પુઅર થાય પ્લસ સર્ક્યુલેશન ઇમ્પેર્ડ થાય છે, એટલા માટે encourage the use of moist heat application or paraffin baths to promote skin flexibility in the hands and feet. Hands and feet જે છે એમાં મોઇસ્ટ હીટ એપ્લિકેશન પ્રોવાઈડ કરવામાં આવે ઓર પેરાફિન બાથ જે છે એના માટે ક્લાયન્ટને એન્કરેજ કરો જેનાથી સ્કિન જે છે એનું ફ્લેક્સિબિલિટી પ્રમોટ થાય કે જે પહેલા જે ફ્લેક્સિબલ સ્કિન હતી સેમ એવી જે છે સ્કિન થઈ જાય. એના પ્રમોશન માટે મોઇસ્ટ હીટ એપ્લિકેશન ઓર પેરાફિન બાથ માટે એન્કરેજ કરવાના. અવોઇડ એક્સપોઝિંગ ધ હેન્ડ્સ એન્ડ ફીટ ટુ એક્સ્ટ્રીમ ટેમ્પરેચર. બહુ વધારે ટેમ્પરેચર હોય તો એવા ટેમ્પરેચર છે એનાથી એક્સપોઝ નહીં થવાનું. Avoid smoking because of its vasoconstricting effect. સ્મોકિંગ જે છે એના લીધે વેઝોકોન્સ્ટ્રિક્શન થાય છે તો એની વેઝોકોન્સ્ટ્રિક્ટિંગ ઇફેક્ટના લીધે સ્મોકિંગને અવોઇડ કરવામાં આવે. એન્કરેજ આલ્કોહોલ ફ્રી લોશન્સ ટુ ઇમ્પ્રૂવ સ્કિન ડ્રાયનેસ એન્ડ ક્રેકિંગ. સ્કિન ડ્રાયનેસ જે પ્રેઝન્ટ હોય છે ઓર સ્કિન ક્રેક થશે તો એટલા માટે આલ્કોહોલ ફ્રી લોશન્સ જે છે યુઝ થાય. સો સ્ક્લેરોડરમાં કનેક્ટિવ ટિશ્યુઝ જે છે એ જે છે એની અંદર ઇન્વોલ્વ હશે તો બોડીનો જેટલા બી કનેક્ટિવ ટિશ્યુઝ જે છે થ્રુ આઉટ બોડી એ બધા ડિસઓર્ડરની અંદર અફેક્ટ થશે. Polyarthritis nodosa. The polyarthritis nodosa is a collagen disease. It is form of systemic vasculitis that causes inflammation of the arteries in visceral organs, brain and skin. Polyarthritis nodosa. Polyarthritis means કે જે આર્ટરીઝ છે એની અંદર ઇન્વોલ્વ હશે, પ્લસ નોડોસા જે છે એમાં જે કોલાજન ડિઝીઝ જે છે પ્રેઝન્ટ છે, કોલાજન ટિશ્યુઝ જે છે એમાં ઇન્વોલ્વ થશે. સિસ્ટમિક વાસ્ક્યુલાઇટિસ જે છે એનો જ ફોર્મ છે કે જેમાં આર્ટરીઝ જે છે જે વિઝ્યુઅલ ઓર્ગન્સ છે, બ્રેઇન છે, સ્કિન જે છે એની આર્ટરીઝમાં ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે. ટ્રીટમેન્ટ ઇઝ સિમિલર ટુ ધ ટ્રીટમેન્ટ ફોર SLE. જે સિસ્ટમિક લ્યુપસ એરિથમેટિસ જે છે એની જે ટ્રીટમેન્ટ છે સેમ એ ટ્રીટમેન્ટ જે છે પોલીઆર્થરાઇટિસ નોડોસા માટે પ્રોવાઈડ કરવામાં આવે છે. Polyarthritis nodosa affects middle-aged persons. The cause is unknown and the prognosis is poor. Renal disorders and cardiac involvement
are the most frequent causes of death, although any organ can be affected. Renal disorder जसे renal disorder and cardiac involvement जसे એ મોસ્ટ ફ્રીક્વન્ટ કોઝ છે ડેથ જશે એના માટેનો ઓલ્ધો બીજા બી ઓર્ગન્સ જશે અફેક્ટ થાય છે બટ રિનલ એન્ડ કાર્ડિયાક ઇન્વોલ્વમેન્ટ થશે તો એના લીધે ડેથ થવાના ચાન્સીસ છે. Assessment findings: malaise and weakness, low grade fever, severe abdominal pain, bloody diarrhea, weight loss, and elevated ESR. પોલીઆર્ટરાઇટિસ છે તો એમાં જે ઇન્ફ્લામેશન ઓફ આર્ટરીઝ હશે તો ઇન્ફ્લામેશન ઇન્ફેક્શન લીધે મલેઝ વીકનેસ લો ગ્રેડ ફીવર હશે પ્લસ સિવિયર એબ્ડોમિનલ પેઇન પ્રેઝન્ટ હશે બ્લડી ડાયરિયા હશે વેઇટ લોસ એન્ડ જે ESR જે છે એ એલિવેટેડ થશે ESR ઇન્ક્રીઝ થશે. Next condition is pemphigus. Pemphigus is a rare autoimmune disease that occurs predominantly between middle age and old age. It's a middle age and old age વાળી જે એજ ડ્યુરેશન જશે એની અંદર જશે એ pemphigus જશે થવાના ચાન્સીસ છે બટ condition is rare autoimmune disease. The cause is unknown and the disorder is potentially fatal. Cause unknown છે but the disease condition છે potentially fatal છે. It means કે fatal condition છે client જશે એનો death થવાના chances છે. Treatment is aimed at suppressing the immune response and blister formation. Assessment findings: fragile, partial thickness lesions, bleed, weep, and form crust when bullae are disrupted. તો જે સ્કીન જે છે એને અફેક્ટ કરશે. જે ટ્રીટમેન્ટ જે છે એનો મેઇન ગોલ એમ હતો કે જે ઇમ્યુન રિસ્પોન્સ જે છે એને સપ્રેસ કરવાનો પ્લસ બ્લિસ્ટર ફોર્મેશન જે છે એને બી સપ્રેસ કરવાનો. બ્લિસ્ટર જે ફોર્મ થાય છે તેમાં ફ્રેજાઇલ એન્ડ પાર્શિયલ થિકનેસ લીઝન્સ જે છે પ્રેઝન્ટ હશે કે જેમાંથી બ્લીડિંગ થશે વિપિંગ થશે એન્ડ દેન આફ્ટર જે છે એ ક્રસ્ટ ફોર્મેશન થશે જ્યારે જે લીઝન્સ જે છે જે બુલે જે છે જે ફોર્મ થયું છે એનું ડિસ્ટ્રપ્શન થાય ત્યારે debilitation, malaise, pain, and dysphagia. Nikolsky's sign: separation of the epidermis caused by rubbing the skin. જે સ્કિન જે છે એમાં લીઝન્સ છે ઓર જે બ્લિસ્ટર ફોર્મેશન થયા હશે તો જ્યારે સ્કિન રબ કરો ત્યારે સ્કિન જે છે એમાં એપિડર્મિસ જે છે સેપરેટ થઈ જશે which is called Nikolsky's sign: separation of epidermis caused by rubbing the skin. Leukocytosis, eosinophilia, foul smelling discharge from skin. Leukocytosis થશે and eosinophilia જે થશે જે eosinophils છે leukocytosis WBC જે છે so એ જે ઇન્ક્રીઝ થઈ જશે and જે સ્કિન જે છે એમાંથી foul smelling discharge જે છે પ્રેઝન્ટ હશે. Interventions: provide supportive care, provide oral hygiene and increase fluid intake. સપોર્ટિવ કેર પ્રોવાઈડ કરવામાં આવે પ્લસ ઓરલ હાઇજીન જે છે મેન્ટેન રાખવામાં આવશે ફ્લુઇડ ઇન્ટેક જે છે એને ઇન્ક્રીઝ કરવાની. શુદ્ધ ઓરલ રીઝન્સ હોય તો એને જે છે એ ટ્રીટમેન્ટ માટે જે સુથિંગ ઇફેક્ટ થાય એવા ટ્રીટમેન્ટ મેઝર્સ જે છે યુઝ કરવાના. assist with soothing baths as prescribed for relief of symptoms. Administer topical or systemic antibiotics as prescribed for secondary infections. Topical antibiotics જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે or systemic antibiotic યુઝ કરવામાં આવે secondary infections હોય એના માટે. Administer corticosteroids and cytotoxic agents as prescribed to bring about remissions. Okay, so next condition is Goodpasture syndrome. A rare autoimmune disorder. Autoantibodies are made against the glomerular basement membrane and alveolar basement membrane. Rare autoimmune disorder છે કે જેમાં ઓટો એન્ટીબોડીઝ જે છે એ જે ગ્લોમેરુલર બેઝમેન્ટ મેમ્બ્રેન જે છે એની અગેન્સ્ટમાં ફોર્મ થાય એન્ડ એલ્વ્યુલર બેઝમેન્ટ મેમ્બ્રેન જે છે એની અગેન્સ્ટમાં ફોર્મ થશે. It is most common in young adults who smoke. The exact cause is unknown. The lungs and the kidneys are affected primarily, and the disorder usually is not diagnosed until significant pulmonary or renal involvement occurs. Young adult જે છે કે જે સ્મોકિંગ કરતા હોય
એમાં જે છે મોસ્ટ કોમનલી પ્રેઝન્ટ હોય, બટ એક્ઝેક્ટ કોઝ જે છે અનનોન છે. લંગ્સ એન્ડ કિડની જે છે અફેક્ટેડ થશે પ્રાઇમરીલી બીકોઝ જે ગ્લોમેરુલર બેઝમેન્ટ મેમ્બ્રેન જે છે એની અગેન્સ્ટમાં એન્ટીબોડીઝ ફોર્મ થાય છે. ગ્લોમેરુલર જે છે જે કિડનીઝમાં પ્રેઝન્ટ હોય અને એલ્બ્યુલર બેઝમેન્ટ મેમ્બ્રેન કે જે લંગ્સમાં પ્રેઝન્ટ હશે એની અગેન્સ્ટમાં ઓટો એન્ટીબોડીઝ જે છે ફોર્મ થાય છે. સો પ્રાઇમરીલી લંગ્સ એન્ડ કિડનીઝ જે છે અફેક્ટેડ થશે એન્ડ ડિસઓર્ડર યુઝ્યુઅલી જે છે એ ડાયગ્નોઝ નથી થતો જ્યાં સુધી સિગ્નિફિકન્ટ પલ્મોનરી ઇન્વોલ્વમેન્ટ ના હોય, રિનલ ઇન્વોલ્વમેન્ટ ના થાય ત્યાં સુધી. Assessment findings: clinical manifestations indicating pulmonary and renal involvement, shortness of breath, hemoptysis, decreased urine output, edema and weight gain. જે લંગ્સ જે છે ઇન્વોલ્વ થશે એટલે પલ્મોનરી ઇન્વોલ્વમેન્ટ એન્ડ રિનલ ઇન્વોલ્વમેન્ટ હશે તો એના લીધે જે છે ક્લિનિકલ મેનિફેસ્ટેશન્સ અપિયર થશે. શોર્ટનેસ ઓફ બ્રીથ પ્રેઝન્ટ હશે. હિમોપ્ટાઇસિસ જે સ્પુટમ જે છે એમાં બ્લડ હશે પ્લસ ડિક્રીઝ યુરિન આઉટપુટ હશે, એડીમા, વેટ ગેઇન બીકોઝ કિડની જે છે ઇન્વોલ્વ છે. હાઇપરટેન્શન એન્ડ ટેકિકાર્ડિયા, હિમેશુરિયા, વીકનેસ એન્ડ અનીમિયા સાઇન એન્ડ સિમ્ટમ્સમાં પ્રેઝન્ટ હશે. Now interventions focus on suppressing the autoimmune response with medications such as corticosteroids and on plasmapheresis, filtration of the plasma to remove some proteins and autoantibodies. ડિઝીઝ જે છે એની ટ્રીટમેન્ટ જે છે એમાં જે ઓટોઇમ્યુન રિસ્પોન્સ જે છે એને સપ્રેસ કરવા પર ફોકસ કરવામાં આવે. મેડિકેશન્સનો યુઝ થાય ફોર દેટ. કોર્ટિકોસ્ટેરોઇડ્સ યુઝ થશે પ્લસ પ્લાઝમા ફેરેસિસ જે છે પ્રોવાઈડ કરવામાં આવે કેમ કે જે ઓટો એન્ટીબોડીઝ ફોર્મ થયા છે એન્ડ કેટલાક પ્રોટીન્સ જે છે એને રિમૂવ કરવા માટે પ્લાઝમા ફિલ્ટ્રેશન જે છે પરફોર્મ કરવામાં આવશે. ધ એડમિનિસ્ટર એઝેથિયોપ્રિન એઝ પ્રિસ્ક્રાઇબ, provide supportive therapy for pulmonary, avoid smoking and encourage smoking cessation. Pulmonary and renal involvement જે છે એના જે મેજર ઓર્ગન સિસ્ટમ્સ છે તો એ ઇન્વોલ્વ થશે એટલા માટે એને સપોર્ટિવ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવશે. પ્લસ સ્મોકિંગ જે છે અવોઇડ કરવાનું એન્ડ ક્લાયન્ટ જે છે એમને એન્કરેજ કરો કે સ્મોકિંગ સિઝેશન માટે જે બી એક્ટિવિટીઝ જે છે પરફોર્મ કરે. Now, next condition is Lyme disease, an infection caused by the spirochete borrelia burgdorferi, acquired from a tick bite. Ticks live in wooded areas and survive by attaching to a host. જે ટીક હોય છે સ્મોલ ઇન્સેક્ટ્સ હોય છે તો એના લીધે જે છે ટીક બાઇટના લીધે જે સ્પાયરોકોઇટ્સ જે છે એ બોડીમાં એન્ટર થશે એના લીધે ઇન્ફેક્શન જે છે ગ્લેન્ડમાં પ્રેઝન્ટ હશે જેના લીધે ટીક્સ જે છે એ વુડેડ એરિયાની અંદર રહે એન્ડ જે હોસ્ટ જે છે એની સાથે અટેચ થઈને પછી સર્વાઈવ કરે. ઇન્ફેક્શન with the spirochete stimulates inflammatory cytokines and autoimmune mechanism. Now tick bite થયું છે. ટિક બાઇટ થવાના લીધે સ્પાયરોકેટનું ઇન્ફેક્શન થશે. સ્પાયરોકેટ ઇન્ફેક્શન થશે એટલે જે પેલા સાઇટોકાઇન્સ હતા કે જે ઇન્ફ્લામેટરી રિએક્શન જે છે એ શો કરતા હતા, અપિયર કરતા હતા પ્લસ જે ઇમ્યુન સિસ્ટમ જે છે એમાં સાઇટોકાઇન્સ હતા. જેવો સ્પાયરોકેટ જે છે એન્ટર થાય ઇમ્યુન સિસ્ટમ જે છે એમાં સાઇટોકાઇન જે છે ઇન્ફ્લામેટરી રિએક્શન જે છે સ્ટિમ્યુલેટ કરશે and autoimmune mechanism જે છે એ બી સ્ટિમ્યુલેટ કરશે. Assessment findings: the typical ring-shaped rash of Lyme disease does not occur in all clients. Many clients never develop a rash. જે ટિપિકલ રિંગ શેપ હોય કે જે બાઇટ થયું હોય તો એના લીધે જે રિંગ શેપનું રેશ જે છે અપિયર થાય બધા જ ક્લાયન્ટ્સમાં પ્રેઝન્ટ નહીં હોય બટ કેટલા ક્લાયન્ટ્સ એવા છે કે જેમાં રેશ અપિયર નહીં થાય, રેશ ડેવલપ નહીં થાય. If a rash does occur, it can occur anywhere on the body, not only at the site of bite. જે રેશ જે છે અપિયર થાય છે તો એવું જનરલી નથી કે જ્યાં બાઇટિંગ થયું છે જ્યાં ટીક બાઇટ પ્રેઝન્ટ છે ત્યાં જ રેશ અપિયર થાય. કોઈ બી જગ્યાએ બોડીમાં જે રિંગ શેપ રેશ જે છે ટિપિકલી એ અપિયર થાય ફ્રેશ પ્રેઝન્ટ હોય તો. Assessment findings and stages of Lyme disease. ફર્સ્ટ સ્ટેજ હશે ત્યારે જે ટીક બાઇટ જશે ને થયા પછીના સ્ટેજીસ જે સ્ટાર્ટ થાય. ઇન ફર્સ્ટ સ્ટેજ સિમ્ટમ્સ કેન અકર સેવરલ ડેઝ ટુ મંથ્સ ફોલોઈંગ ધ બાઇટ. બાઇટ જે છે ટીક બાઇટ થયા પછી કેટલાય દિવસ પછી ઓર કેટલાય મંથ્સ પછી જે સિમ્ટમ્સ અપિયર થાય.
a small red pimple develops that may spread into a ring shape rash. જે તમને અહીંયા દેખાતું હશે કે જે આખો ring જેવો જે છે shape થઈ ગયો છે. તો small pimple જે છે develop થાય, small red pimple develop થાય, and then after જે છે spread થઈને આખું મોટું rash થઈ જાય. It may occur anywhere on the body. Ring shaped rash may be large or small or may not occur at all. Flu-like symptoms occur such as headaches, stiff neck, muscle aches and fatigue. જેવા flu ની અંદર symptoms હોય same એવા symptoms હશે, fatigue, headache, stiffness, neck ની અંદર present હશે. Now second stage, this stage occurs several weeks following the bite. Joint pain occurs, neurological complications occurs such as meningitis, facial paralysis and peripheral neuritis. Second stage હશે joint pain જે છે present હશે plus neurological complications present હશે કે જેમાં meningitis થવાના chances છે or facial paralysis હોય, peripheral neuritis હોય. Cardiac complications occur such as dysrhythmias, dyspnea, dizziness or palpitation. In third stage, large joints become involved and arthritis progresses. Arthritis જે છે એનું progression થશે પ્લસ જે લાર્જ જોઈન્ટ છે બોડીના એ બી એની અંદર ઇન્વોલ્વ થશે. સો અસેસમેન્ટ એન્ડ સ્ટેજીસ ઓફ લાઇમ ડિઝીઝ ફર્સ્ટ સ્ટેજ હશે, સેકન્ડ સ્ટેજ એન્ડ થર્ડ સ્ટેજ. જે રિંગ શેપનું જે છે એ રેશ અપિયર થાય, સમટાઈમ્સ રેશ અપિયર ના પણ થાય. Interventions: gently remove the tick with tweezers, wash the skin with antiseptic and dispose of the tick by flushing it down the toilet. The tick may also be placed in seal jar so that the primary healthcare provider can inspect it and determine its type. Now tick bite જશે present હશે તો gently જે છે જે tweezers હોય છે tweezers નો use કરીને tick જે છે ને remove કરવામાં આવે and then after skin જે છે ને antiseptic solution થી wash કરવામાં આવે and જે tick જે છે ને તમે toilet માં જે છે flush કરીને dispose કરી શકો છો or maybe seal jar જે છે એમાં place કરીને પછી PHCP જે છે એનું inspection કરે and કયા type ની tick જે છે એ check કરશે. Perform a blood test 4 to 6 weeks after a bite to detect the presence of the disease. Testing before this time is not reliable. ટિક બાઇટ જે છે થયા પછી 4 to 6 weeks after ટિક બાઇટ જે છે બ્લડ ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે, એના પહેલા નહીં. એના પછી તમે જે છે 4 to 6 weeks પછી જે છે જો ચેક કરશો ટેસ્ટ કરશો તો તમે લાઇમ ડિઝીઝ જે છે એનું પ્રેઝન્સ છે કે નહીં ડિટેક્ટ કરી શકો. અધરવાઇઝ ટેસ્ટિંગ બિફોર ધીસ ટાઈમ ઇઝ નોટ રિલાયબલ. Instruct the client in the administration of antibiotics as prescribed. These are initiated immediately, even before the blood testing results are known. Antibiotics જે છે એ administration કરવામાં આવશે and blood test જે છે perform કર્યા પહેલા જ initiation કરવામાં આવશે. Doxycycline, cefuroxime, amoxicillin are often effective in treating early stage infection and preventing later stage of disease. Erythromycin can be used for clients who are allergic to penicillin. Penicillin થી એલર્જી હોય તો amoxicillin જે છે એની જગ્યાએ erythromycin જે છે યુઝ કરી શકાય. Next is clinical judgment generate solution છે. જનરલી જે છે કે કઈ રીતે પ્રિવેન્ટિંગ પ્લાન કેવો હોય છે કે લાઇમ ડિઝીઝ જે છે એનું પ્રોગ્રેસ વધારે ના થાય और એને કઈ રીતે પ્રિવેન્શન પરફોર્મ કરવાના. કેસ સિનારિયો આપ્યો છે. ક્લાયન્ટ વિઝિટ્સ હેલ્થકેર ક્લિનિક એન્ડ ટેલ્સ ધ અલર્ટ્સ ધેટ ધ ફેમિલી ઇઝ પ્લાનિંગ a backpacking campaign trip to the mountains for the weekend. The client is concerned about the possibility of exposure to ticks, getting bit by a tick, and developing Lyme disease. The nurse develops a disease prevention plan with client and includes the following in the plan. Now, ticks જે છે એવા એરિયામાં કેમ્પિંગ જે છે કરવા જઈ રહ્યા છે તો એના માટે પ્રિવેન્શન પ્લાન કયો હોવો જોઈએ. Reduce exposure to ticks as much as possible because this is the best way to prevent Lyme disease. Spray insect repellent containing DEET sparingly on skin or clothing.
સ્પ્રે જે છે એનો યુઝ કરવામાં આવે, જે ઇન્સેક્ટ રિપેલેન્ટ સ્પ્રે હોય છે એને સ્કિનની ઉપર અપ્લાય કરવાનો, એન્ડ જે ક્લોથ છે એના પર અપ્લાય કરો. અવોઇડ વિયરિંગ ડાર્કર ક્લોથિંગ બીકોઝ લાઇટર કલર ક્લોથિંગ મેક્સ સ્પોટિંગ ટિક્સ ઇઝીયર. ડાર્ક કલર હશે તો તમે ટિક્સ જે છે એને ઇઝીલી સ્પોટ નહીં કરી શકો, એટલા માટે લાઇટ કલરના ક્લોથિંગ જે છે વિયર કરવાના. વિયર લોંગ સ્લીવ ટોપ્સ એન્ડ લોંગ પેન્ટ્સ, ક્લોઝ શૂઝ એન્ડ અ હેટ ઓર કેપ. Pull socks up and over the pant legs to prevent ticks from entering under clothing. Now જે પેન્ટ્સ છે વેર કર્યા છે તો એની ઉપર જે છે શોક્સને પુલ કરી દેવાના, જેનાથી જે ક્લોથિંગ જે છે ને અંડરથી રહીને જેટલી બી ટિક્સ છે એન્ટર ના થઈ જાય એટલા માટે લોંગ સ્લીવ ક્લોથ્સ પહેરવાના, લોંગ પેન્ટ્સ વેર કરવાના, ક્લોઝ શૂ યુઝ કરવાના, એન્ડ શોક્સ જે છે એને પુલ અપ કરી દેવાના ઓવર ધ પેન્ટ્સ. અપ્લાય permethrin to camping gear such as tents because it will protect from ticks for several hours. If possible, avoid heavily wooded areas or areas with thick underbrush. જે બી એરિયા એવો હોય કે જ્યાં વધારે વૂડ્સ હોય ઓર હેવીલી વુડેડ એરિયા હોય એને અવોઇડ કરવાના, બીકોઝ એ જે છે મેઇન એરિયા છે વુડેડ એરિયા કે જ્યાં ટિક્સ જે છે વધારે જોવા મળે. વોલ ઇન ધ સેન્ટર ઓફ ટ્રેલ્સ, સોરી વોક ઇન ધ સેન્ટર ઓફ ટ્રેલ્સ, જે સ્મોલ ટ્રેલ્સ હોય છે, સ્મોલ પાથવેઝ હોય છે તેમાં સેન્ટરમાં ચાલવાનું, સાઇડ્સ છે એના પર નહીં ચાલવાનું, અધરવાઇઝ સાઇડ્સ હશે એમાં ટિક્સ હશે એની પછી બોડીમાં એટલે ક્લોથ જે છે એના થ્રુ પછી બોડીમાં બાઇટ કરી શકે છે. Bring fine tip tweezers if tick removal is necessary and antiseptic solution for cleaning the bite area. Examine clothes and the body frequently for the presence of ticks. If tick is seen, remove it before it attaches to the skin. If it has attached, remove it with fine tip tweezers and clean the area with an antiseptic. એક્ઝામિન કરવાના ક્લોથ જે છે એને બોડી જે છે ફ્રિકવન્ટલી ટિક્સ પ્રેઝન્ટ છે કે એના માટે ઇફ ટીક હોય તો એને રિમૂવ કરી દો, એન્ડ ઇફ સ્કિન જે છે એ અટેચ હોય તો ફાઇન ટીપ ટ્વીઝર્સનો યુઝ કરવાનો એન્ડ એનાથી ટીક જે છે રિમૂવ કરો, એન્ડ દેન આફ્ટર જે એરિયા જે છે એને એન્ટીસેપ્ટિક સોલ્યુશનથી ક્લીન કરવાનો. ટ્રાસ ધ ટીક એઝ ક્લોઝ ટુ ધ સ્કિન સરફેસ એઝ પોસિબલ એન્ડ પુલ અપવર્ડ વિથ અ સ્ટેડી ઇવન પ્રેશર. કઈ રીતે રિમૂવ કરવાના, તો જે ટીક હોય તો ટ્વીઝર્સ છે એનો યુઝ કરવાનો, એન્ડ સ્કિન સરફેસ જે છે એનાથી નિયર બાય જે એરિયા હોય ટીક જે છે એનો ત્યાંથી ક્લોઝ ટુ ધ સ્કિન સરફેસ જે છે ત્યાંથી એને ગ્રાસ્પ કરવાનું, એ રીતે હોલ્ડ કરી અને અપવર્ડ પુલ કરવાનું વિથ સ્ટેડી ઇવન પ્રેશર. Avoid burning a tick from the skin because it could spread infection. Sometimes કેટલાક એવું કરતા કે જે ટીક જે છે એને બર્ન કરશે, બટ જ્યારે ટીક જે છે એને તમે બર્ન કરશો તેને તે ઇન્ફેક્શન જે છે સ્પ્રેડ થશે, સો એટલા માટે burning should be avoided. If bringing a pet, check pet for ticks. Have pets wear tick collars and inspect them frequently. Avoid sleeping closely with a pet. If pets જશે રાખ્યા હોય એન્ડ પેટ્સ જશે એને લઈને તમે કેમ્પિંગ માટે જતા હો તો એમાં ઇન્સ્ટ્રક્શન્સ આપો કે પેટ્સ જશે એને ટિક્સ પ્રેઝન્ટ છે કે એના માટે પહેલા ચેક કરો. ટીક માટેના કોલર્સ હોય છે એ વિયર કરવા માટે કહેવાનું, એન્ડ ફ્રિકવન્ટલી ઇન્સ્પેક્ટ કરો ટિક્સ પ્રેઝન્ટ છે કે નહીં એ. અવોઇડ સ્લીપિંગ ક્લોઝલી વિથ અ પેટ. સો આ જેટલા બી જે છે પ્રિવેન્શન પ્લાન હતું, ઇફ ટિક્સ જે છે એવા એરિયામાં જતા હોય તો કઈ રીતે પ્રિવેન્શન કરવાનું, લાઇમ ડિઝીઝ જે છે એને. તો આજે જે છે જેટલા બી ઓટોઇમ્યુન ડિસઓર્ડર હતા એ જોયા, એન્ડ આફ્ટર લાઇમ ડિઝીઝ, ગુડ પાસ્ચર સિન્ડ્રોમ. લાઇમ ડિઝીઝ જે છે ટીક બાઇટના લીધે થાય, જે એક ડિફરન્ટ હતો આજે જેટલા બી ડિઝીઝ બને એમાં. એન્ડ ગુડ પાસ્ચર સિન્ડ્રોમ ઓટો એન્ટીબોડીઝ જે છે ફોર્મ થશે જે ગ્લોમેરુલર મેમ્બ્રેન એન્ડ એલ્વિયોલર મેમ્બ્રેન જે છે એને અફેક્ટ કરે છે. Pemphigus, rare autoimmune disease that occurs predominantly between medial age and old age. Blister formation થશે પેમ્ફિગસ જે છે એમાં. પોલીઆર્ટરાઇટિસ નોડોસા, જે આર્ટરીઝ જે છે એમાં ઇન્ફ્લામેશન જે છે પ્રેઝન્ટ હશે. સ્ક્લેરોડર્મા, સિસ્ટમિક સ્ક્લેરોસિસ, જે સ્ક્લેરોસિસ જે છે એ પ્રેઝન્ટ હશે, ફાઇબ્રોસિસ હશે, ઇન્ફ્લામેશન થશે. એન્ડ સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ, SLE, ક્રોનિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ છે, મેજર ઓર્ગન્સ જે છે એને અફેક્ટ કરે, સિસ્ટમ ફેલ થવાના બી ચાન્સીસ છે ઓટોઇમ્યુન ડિઝીઝ જે છે એમાં.
ઇમ્યુનોડેફિશિયન્સી ફર્સ્ટલી જોયું હતું કે જેમાં ઇમ્યુનોડેફિશિયન્સીની અંદર ઇમ્યુનિટી જે છે એ મે બી એબ્સન્સ હોય ઓર ઇનએડિક્વેટ પ્રોડક્શન ઓફ ઇમ્યુન બોડીઝ હશે. એની ડાઉટ, એની ક્વેશ્ચન? No, ma'am. If કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈઝ કેન લીવ નાઉ. થેન્ક યુ. Thank you.